સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। જો આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે હરા ભરા કબાબ બનાવીશું। આ હરા ભરા કબાબ માટેની સામગ્રીનું લિસ્ટ છે। એના માટે આપણને પહેલાં જોઈએ છે પાલકની ભાજી। આ પાલકની ભાજીને આપણે બરાબર સાફ પાણીમાં ધોઈ લઈશું। ધોઈને પછી પાણી ઉકળતું રાખીશું અને ઉકળતા પાણીની અંદર ભાજીને નાખી દઈશું। તરત જ આપણી ભાજી બોઇલ થઈ જશે। એકદમ મસ્ત ગ્રીન કલર આવી ગયો છે। હવે એ ભાજીને આપણે નિતારી લેશું, એટલે કે આપણે એને ડાયરેક્ટ ઠંડા પાણીમાં નાખવાની છે કાઢીને, જેથી એનો કલર સચવાઈ રહે, એટલે લીલો કલર જ રહેશે જો આપણે એને ડાયરેક્ટ ઠંડા પાણીમાં નાખીશું। હવે એને આપણે ઠંડુ થાય પછી મિક્સર જારમાં નાખી દઈશું। હવે કઢાઈમાં તેલ નાખીશું। 2 ચમચી તેલ લીધું છે। 2 લીલા મરચાં લીધા છે। તમને જેટલી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમે વધઘટ કરી શકો છો। હવે આપણને એક કેપ્સિકમ જોઈએ। કેપ્સિકમને સમારી લેશું। હવે એમાં આપણે ફણસી પણ નાખી શકીએ છીએ। એને આપણે અધકચરા શેકી લઈશું। એક કપ જેટલા આપણે વટાણા લઈ લઈશું, જેને આગળથી બોઇલ કરી લીધા છે। હવે આ મિશ્રણ ઠંડુ થાય પછી આપણે એને મિક્સર જારમાં કાઢી લઈશું। આ આપણી કોથમીર છે। કોથમીરને આપણે ઉખેડી લેશું અને બરાબર સાફ પાણીમાં ધોઈ લેશું। આ અડધી વાટકી જેટલી કોથમીર લીધી છે, વધારે પણ લઈ શકો છો। અને આ પેસ્ટ તૈયાર કરી લીધી છે। બધા ગ્રીન શાકભાજી છે એટલે કલર ખૂબ જ સરસ આવ્યો છે। હવે એની અંદર આપણે આ બાફેલા બટાકા છે 1 વાટકી એ લઈ લેશું। પનીર છે, પનીરનો ભૂકો કરી લીધો છે। કોર્નફ્લોર 2 ચમચી, બે ચમચી બ્રેડ ક્રમ્સ લીધા છે। ધાણા પાવડર અડધી ચમચી, ચપટી હળદર, આમચૂર પાવડર 1 ચમચી। આમચૂર પાવડર નહીં હોય તો ચાટ મસાલો નાખી શકો છો। 1 ચમચી મીઠું। મીઠું તમે સ્વાદ પ્રમાણે વધઘટ કરી શકો છો, કારણ કે આપણે બટેકા બાફ્યા હતા એમાં પણ નાખ્યું હતું, એટલે હું થોડું ઓછું નાખ્યું છે। હવે આપણે બધું મિક્સ કરી લઈશું। કોર્નફ્લોર એ આપણને બાઇન્ડિંગ ખૂબ જ સરસ આપે છે। જો તમને થોડો ઢીલો લાગતો હોય તો તમે ઉપરથી પાછું કોર્નફ્લોર નાખી શકો છો। હવે આપણે બનાવીશું, એને રોલ કરીશું। આવી રીતે આપણે ટિક્કી બનાવવાની છે, ગોળ બનાવવાની છે અને ઉપર અડધો કાજુ લગાવી દઈશું। આવી રીતે બોલ બનાવી આપણે ટિક્કી તૈયાર કરી લઈશું।
અને આ આપણે રગડોળી દઈશું બ્રેડ ક્રમ્સની અંદર. આવી જ રીતે આપણે બધી ટીકીને તૈયાર કરી લઈશું. બ્રેડ ક્રમ્સમાં રગડોળવાથી ક્રિસ્પીનેસ ખૂબ જ સરસ આવે છે. હવે તળી લઈશું. આ ખૂબ જ ઝડપથી તળાઈ જાય છે કારણ કે આપણે બધું બોઇલ જ કરીને રાખ્યું હતું. બધી શાકભાજી આપણે બોઇલ કરી હતી. થોડોક કલર આવી જાય, ક્રિસ્પીનેસ આવી જાય એટલે આપણે એને કાઢી લઈશું. આ આપણા તૈયાર છે કબાબ. આ જેટલા સરસ દેખાય છે એટલા સરસ લાગે પણ છે અને આ સિઝનમાં બધી વસ્તુ ખૂબ જ સરળતાથી આપણને મળી જાય છે. આ બધાને જ ઘરમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધાને પસંદ આવે એવી વાનગી છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.